विद्यार्थी मित्रों, આપણે MSW વિભાગનો એક પ્રશ્ન એવો પૂછાય, સમાજ કાર્યકરની ભૂમિકાઓ જણાવો। તો આજે આપણે સમાજ કાર્યકરની ભૂમિકાના મુદ્દાઓ જોઈશું। તો સામાજિક કાર્યકરની ભૂમિકા કેવી હોય છે? તો એ હોય છે પરામર્શ તરીકે ભૂમિકા, એટલે એકબીજા સમજી શકે અને વાતચીત કરી શકે એવી રીતે એની ભૂમિકા હોય છે। બીજું છે સઘન સંપર્કકર્તાની ભૂમિકા, પોતે સંપર્કમાં રહે એવી ભૂમિકા હોય છે। ત્રીજી છે તાલીમકારની ભૂમિકા, એ તાલીમ પણ આપે છે। પછી છે સમર્થકર્તાની ભૂમિકા, એ સમર્થન આપે છે એની ભૂમિકા। મધ્યસ્થીની ભૂમિકા, એટલે એકબીજાને વાત થાય ત્યારે મધ્યસ્થ તરીકે પણ કામ કરે છે। પછી છે શિક્ષકની ભૂમિકા, એક શિક્ષક તરીકે પણ એ કામ કરે છે। સંશોધકની ભૂમિકા, એ જાણે છે ને બધું સંશોધન કરે છે, માટે શું છે સંશોધકની ભૂમિકા। પછી છે દલાલ તરીકેની ભૂમિકા, વકીલાતની ભૂમિકા, કર્મશીલની ભૂમિકા અને સરળતા કરી આપનારની ભૂમિકા। આ સમાજ કાર્યકરની ભૂમિકાઓના મુદ્દા અહીંયા મેં તમને સમજાવી દીધા। તો તમને એવી કોઈ પ્રશ્ન પૂછે કે સમાજ કાર્યકરની ભૂમિકાઓ જણાવો, તો તમારે આ મુદ્દા અંદર લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો।